સંસારની અંદર સંત મહાપુરુષો સમસ્ત જીવોને આ સંસારની માયાથી ઉપર ઉઠાવવાનો પ્રયાસ કરે છે. સંસારની વિષય વાસનાની કાદવ કીચડમાં દરેક જીવ ફસાયેલો છે. એવા જીવને ઉપર ઉઠાવી આ સંસાર સાગરથી તરવાનું સાધન સંતો મહાપુરુષો બતાવે છે. પરંતુ આજે જીવની હાલત કેવી છે? મહાપુરુષો તો જીવને બચાવવા માટે, ઉપર ઉઠાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે, પણ કીધું છે કે मेढक को चाहे आप सोने की ईंट पर बिठा दो, वो छलांग गंदी नाली में ही लगाएगा. एक देडકો હોય એને તમે સોનાની ઈંટ ઉપર બેસાડી દેશો, પણ ઈ છલાંગ ક્યાં લગાવશે? ગંદી ગટર તરફ જ લગાવશે. કેમ કે આજ માનવ ગમે એટલો એને ઉપર ઉઠાવવા માટે સંતો મહાપુરુષો પ્રયાસ કરે, પણ છતાંય મોહ માયાની આસક્તિના લીધે એ પણ એવું જ કરી રહ્યો છે, જેમ દેડકાને સોનાની ઈંટ ઉપર બેસાડીએ તો પણ એ આસક્તિના લીધે એ છલાંગ ગંદી ગટર તરફ જ મારશે. એમ માનવને પણ સંતો મહાપુરુષો આવીને જ્ઞાન રૂપી દોરડું ફેંકે છે કે પકડી લો, પકડી લેશો તો આ સંસાર રૂપી કૂવામાંથી બહાર નીકળી જશો. પણ જીવ એને પકડવા ચાહતો નથી. જ્યાં સુધી સત્સંગમાં બેઠા હોય, જ્યાં સુધી સત્સંગ વિચારોને સાંભળતા હોય, ત્યાં સુધી તો વ્યક્તિને ઘણો વૈરાગ થઈ જાય છે. મનમાં વિચાર કરે છે કે આ સંસાર ફીકો છે, આ માયા જીવનું અહિત કરનારી છે, આ દુનિયામાં કાંઈ નથી, જે છે એ ભગવાનના ભજનમાં છે, ભક્તિમાં છે. માટે માયા તરફથી બિલકુલ મનને હટાવીને અંતર્મુખ કરી દેવું જોઈએ. આવો વિચાર ક્યાં સુધી આવે? જ્યાં સુધી સત્સંગમાં બેઠો હોય ત્યાં સુધી. જેમ દૂધનું તપેલું ભરેલું હોય, એ દૂધ જ્યાં સુધી ગેસ ઉપર હોય, ગેસનું બટન ઓન હોય, ત્યાં સુધી તો દૂધનો ઉભરો ઉપર રહે છે. પણ બટન ઓફ થઈ જાય, બંધ થઈ જાય એટલે જે સ્થિતિમાં હતું ત્યાં આવી જાય છે. ઠીક એવી જ રીતે આ જીવ પણ જ્યાં સુધી સત્સંગના વાતાવરણમાં બેઠો હોય, સાધુ સંતોના સંગમાં બેઠો હોય, ત્યાં સુધી તો એના મનમાં ઘણો વૈરાગ આવી જાય છે. ઘણું મનમાં વિચાર કરે છે કે આ સંસાર નાશવંત છે, આ દુનિયા અસાર છે, દુનિયામાં કંઈ લેવાનું નથી. પણ આસક્તિના લીધે જેવો સત્સંગમાંથી બહાર નીકળે છે ને, તરત જ એને માયાની આસક્તિમાં જીવ લાગી જાય છે. ખરેખર સજ્જનો, ભગવાન શ્રી રામ પણ લક્ષ્મણજીને સમજાવતા કહે છે, મમ માયા સંભવ સંસારા, મમ માયા સંભવ સંસારા, જીવ ચરાચર વિદિત પ્રકારા, મોહ સકલ વ્યાધિને કર મૂલા, મોહ સકલ વ્યાધિને કર મૂલા, તિન તે પુનીપ જય બહુસૂલા, મોહ સકલ વ્યાધિને કર મૂલા. ભગવાન શ્રી રામ લક્ષ્મણજીને સમજાવે છે કે લક્ષ્મણ, આ મારી જ માયાથી બનાવેલો સંસાર છે, મારા બનાવેલા જીવો છે, અને દરેક જીવાત્મા એ માયાની અંદર એવો ફસાયેલો છે કે એ માયામાંથી જીવને બહાર નીકળવું છે, પણ આસક્તિના કારણે જીવ એમાંથી મુક્ત નથી થઈ શકતો, એમાંથી બહાર નીકળી શકતો નથી. અને સજ્જનો, મોહ અને માયા જે છે, જે આસક્તિ છે એના તરફની,
એ આસક્તિ જ માનવને દુઃખ આપે છે. એટલે તો કોઈએ બહુ સરસ કીધું છે કે आसक्ति कभी भी आसक्ति है और किसी को भी आसक्ति. કેટલું સુંદર વાક્ય છે. आसक्ति कभी भी आसक्ति है और किसी को भी आसक्ति. નાની એવી વાત છે પણ ખૂબ જ રહસ્યભરી વાત છે કે આસક્તિથી કોઈ પણ જીવ મુક્ત નથી. દરેકની અંદર કોઈને કોઈના પ્રત્યે આસક્તિ છે. आसक्ति किसी को भी छोड़ती नहीं है. आसक्ति કોઈ પણ વ્યક્તિને છોડતી નથી. મોહ માયા પ્રત્યેનો જે લગાવ છે, જે આપણને મોહ માયામાં આપણી આસક્તિ છે, એ જ અંતે આપણને દુઃખ આપે છે. અને એટલા માટે જ્ઞાની સંતો મહાપુરુષો બતાવે છે કે હે જીવ, જે તારું મન આ વિષય વાસનાઓમાં આસક્ત થયેલું છે, એ મનને તું સમજાવ. જ્ઞાનીઓએ કીધું છે, હે તારી સુરતા રાણીને સમજાવ, દીવાની તારો જાય જન મારો. તારી સુરતા રાણીને સમજાવ, દીવાની તારો જાય જન મારો. આ બધો નટડી જેવો છે ખેલ, માયાએ સૌને નચાવ્યા છે, એમાં વિસરી ગયો રામજીનું નામ, ફેરો એનો કાંઈ ના સુધર્યો, સુરતા રાણીને સમજાવ, સુરતા રાણીને સમજાવ. શું કીધું? કે સુરતા રાણીને સમજાવ. તું તારા મનને સમજાવ, જે મન જન્મો જન્મથી બહિર્મુખ થયેલું છે, એને તું અંતર્મુખ કરવાનો પ્રયાસ કર. કારણ કે આ માયાએ કોઈને પણ છોડ્યા નથી. આ માયાએ બધાને નચાવ્યા છે. અને જેને જેને માયા વ્યાપી ગઈ છે, જેને જેને માયામાં પોતાના મનને આસક્ત કર્યું છે, એનું પતન થયા વિના રહ્યું નથી. આપણે નામ સાંભળીએ છીએ જડ ભરતનું. જડ ભરતનું મન એક હરણમાં આસક્ત હતું. તો જડ ભરતનું મન જ્યારે હરણમાં આસક્ત થયું, એનું પરિણામ કેવું આવ્યું? એક हिरण के कारण भरत धरी तीन देह, तुलसी उसकी क्या गति जो घर घर करत सने. ખાલી એક મૃગની પાછળ જડ ભરતનું મન આસક્ત થયું તો એને 3 દેહ ધારણ કરવા પડ્યા, 3 વાર જન્મ લેવો પડ્યો. તો વિચાર કરો સજ્જનો, તુલસી કહે છે કે એની શું ગતિ થશે કે જેને ઘર ઘરની સાથે સ્નેહ કરેલો છે, જેને પરિવાર સાથે પ્રેમ છે, જેને સગા સંબંધી સાથે લગાવ છે, આસક્તિ છે, મોહ અને માયા છે, એની શું ગતિ થશે? એવા તો અનેક રાજાઓ, મહારાજાઓ અને ઋષિ મુનિઓને પણ એ માયાએ નચાવ્યા છે. ભક્તિ એની છોડાવી દીધી છે, ભગવાનનું ભજન ભૂલાવી દીધું છે. યાદ રાખજો સજ્જનો, માયા ક્યારેય વ્યક્તિને સુખ અને શાંતિ લેવા દેતી નથી અને ભજન કે ભક્તિ કરવા દેતી નથી. વિશ્વામિત્ર મુનિને પણ મેનકામાં આસક્તિ હતી. પરાશર મુનિ જેવા ઋષિ મુનિ, એમણે પણ સત્યવતી જે મત્સ્ય કન્યા હતી એમાં આસક્ત થઈ ગયા હતા. નારદજી જેવા નારદજી પણ એક વિશ્વ મોહિનીમાં આસક્ત થયેલા હતા. અને આ બધા જ ને એક વાર કહેવાય છે કે આસક્તિનું દુઃખ ભોગવવું પડ્યું છે. દરેકને આ આસક્તિનું ફળ કેવું મળ્યું એ આપણે કથાઓના માધ્યમથી, સત્સંગના માધ્યમથી સાંભળીએ છીએ. વિષયોનું ચિંતન જે વ્યક્તિ હંમેશા કરતો રહે છે, વિષયોમાં રચ્યો પચ્યો રહે છે, એના માટે ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, ધ્યાયતો વિષયાન પુંસ સંગોસ્તે સુખ જાયતે. સંતો કહે છે, ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે અર્જુન, જે વ્યક્તિ હંમેશા વિષયોનું જ ચિંતન કર્યા કરે છે, વિષયોમાં જ રચ્યો પચ્યો રહે છે, એનું મન વિષય તરફ જ લાગેલું રહે છે. તો એ વિષયોમાંથી
આ મનને મુક્ત કરવા માટે, આસક્તિ તરફથી મનને હટાવવા માટે શું કરવું? રાજા ભરથુરીનું નામ પણ સાંભળ્યું છે. વારે વારે આપણે સાંભળીએ છીએ કથાઓથી કે રાજા ભરથુરી એ પણ પિંગલાને ખૂબ જ પ્રેમ કરતા હતા. એનું મન એટલું બધું પિંગલાના પ્રેમમાં, એના મોહમાં આસક્ત બની ગયું હતું કે એને પિંગલા સિવાય કંઈ દેખાતું નહોતું. એકવાર એક સંત રાજાની પાસે આવીને રાજાને એક ફળ આપે છે, અમર ફળ આપે છે. તો રાજા વિચાર કરે છે કે આ અમર ફળ એકલા ખાઈને હું શું કરું? એટલે રાજા એ અમર ફળ પિંગલાને આપી દે છે. પિંગલાને આપ્યું રાજાએ અમર ફળ, તો પિંગલા તો કોઈ અન્યમાં આસક્ત થયેલી હતી. પિંગલા એ ફળ અશ્વપાલને આપી દે છે. અશ્વપાલની પાસે એ ફળ આવ્યું તો અશ્વપાલ એક ગણિકાના પ્રેમમાં આસક્ત થયેલો હતો. અશ્વપાલે ઈ ફળ લઈને એક ગણિકાને આપ્યું, અને જ્યારે ગણિકાની પાસે એ ફળ આવ્યું, ગણિકા વિચાર કરે છે કે હું આ ફળને ખાઈને શું કરું? મારે શું જરૂર છે આ ફળ ખાવાની? હું આ ફળ રાજાને આપી દઉં તો રાજા અમર થઈ જશે, અને જો લાંબુ એનું આયુષ્ય થશે, જીવન થશે, તો એ રાજ કાર્ય પણ સારી રીતે કરી શકશે, પ્રજાના માટે સારા સારા કાર્યો કરશે. એટલે ગણિકાએ એ ફળ રાજાને આપ્યું. રાજાની પાસે એ ફળ આવ્યું એટલે રાજા વિચાર કરે છે કે અરે, આ ફળ તો મેં પિંગલાને આપેલું હતું, અને આ ફળ અત્યારે કઈ રીતે ગણિકાની પાસે આવ્યું? આ બધું શું છે? રાજાએ તપાસ કરાવી, બધી વાતનો ખ્યાલ આવ્યો. તો રાજા વિચાર કરે છે કે આ બધું શું થઈ રહ્યું છે? અમર ફળ રાજાના હાથમાં આવ્યું તો રાજા બધા મંત્રીઓ દ્વારા તપાસ કરાવીને દુનિયાવી પ્રેમ જોઈને એટલા બધા દુઃખી અને અશાંત થઈ જાય છે, નિરાશ થઈ જાય છે કે આ બધું જ ખોટું થઈ રહ્યું છે. હું જેને યાદ કરું છું, હું જેનું વારે વારે ચિંતન કરું છું, એ તો કોઈ અન્યને પ્રેમ કરે છે, એ કોઈ બીજામાં આસક્ત છે, અને બીજો વળી કોઈ અન્યમાં આસક્ત છે. પિંગલા એ અશ્વપાલમાં આસક્ત છે, અશ્વપાલ ગણિકામાં આસક્ત છે. ધિક્કાર છે! વૈરાગ્ય શતકમાં ભરથુરી રાજા લખે છે કે ધિક્કાર છે એ પિંગલાને, ધિક્કાર છે એ અશ્વપાલ અને ગણિકાને, અને ખુદ મને પણ ધિક્કાર છે કે આવા પ્રેમના મોહમાં હું આસક્ત થયો. ખરેખર સજ્જનો, જ્યારે દુનિયાવી પ્રેમનો અનુભવ, આસક્તિનો અનુભવ જ્યારે ભરથુરી રાજાને થયો, તો એ જ સમયે ભરથુરી રાજાએ સંસારનો ત્યાગ કરી દીધો અને પોતાના જીવનને ભક્તિમાં લગાવી દીધું, ભગવો ભેખ ધારણ કરી લીધો. તો કહેવાનો મતલબ એ નથી કે સંસારને ત્યાગી દો, સંસાર છોડી દો, મોહ માયા છોડીને તમે સાધુ બની જાઓ. નહીં, સાધુ બનવાની જરૂર નથી, પણ સીધા બની જાઓ. સીધો જે આપણા સંતોએ માર્ગ બતાવ્યો છે, એ માર્ગ ઉપર ચાલવા લાગી જાઓ. સંતો કહે છે સંસારમાં રહો, પણ સંસારને મનમાં ન રાખો. કેમ? કેમ કે નાવ પાણીમાં રહેશે તો ચાલશે, પણ નાવમાં પાણી જશે તો નાવ ડૂબાડી દેશે. એટલે સંસારમાં સરસો રહો, મન રાખો મારી પાસ, સંસારમાં લેપાય નહીં, એને જાણું મારો દાસ. સંસારમાં રહેવાની મનાઈ નથી, હરવા ફરવા, ખાવા પીવા, મોજ શોખ કરવાની મનાઈ નથી, અને એ કોઈ મોટી ભૂલ પણ નથી. પણ સંસારમાં રહીને વિષય વાસનામાં મનને આસક્ત બનાવી દેવું અને ભગવાનને ભૂલી જવા, ભગવાનની ભક્તિને ભૂલી જવી, એ બહુ મોટામાં મોટી ભૂલ છે. એટલે જે મન સંસારની વિષય વાસનાઓમાં અટવાયેલું છે, એવા મનને બધી જગ્યાએથી હટાવીને એને અંતર્મુખ કરવાનો પ્રયાસ કરી લેશું, તો વિષય વાસના अपने आप છૂટી જશે, મોહ માયા આપણાથી अपने आप દૂર થઈ જશે. કબીરદાસજી કહે છે કે આ મનરૂપી પંખી વિષય વાસનાઓમાં ત્યાં સુધી ઉડતું રહે છે
કે જ્યાં સુધી એ જ્ઞાન રૂપી બાજની ઝપટમાં નથી આવતું. બાજ પક્ષી હોય, એ બાજ શિકારી પક્ષી છે અને એનું ધ્યાન હંમેશા શિકાર તરફ જ હોય છે. જ્યાં સુધી એને શિકાર ન મળે ને ત્યાં સુધી એ ઉડા જ કરે, ફર્યા જ કરે. પણ જ્યારે શિકાર મળી જાય છે તો એ શાંતિથી એક જગ્યાએ બેસી જાય છે, સ્થિર થઈ જાય છે. ઠીક એવી જ રીતે મન પણ આ દુનિયાની અંદર ત્યાં સુધી ભટકતું રહે છે, ત્યાં સુધી એ ફરતું જ રહે છે, ઘૂમતું જ રહે છે કે જ્યાં સુધી જ્ઞાનરૂપી બાજની ઝપટમાં આવતું નથી. પણ એકવાર જ્ઞાનરૂપી બાજની ઝપટમાં આ મન આવી જાય છે પછી એ દુનિયામાં ક્યાંય ભટકતું નથી. એ મન સ્થિર થઈ જાય છે અને એ મનને સ્થિર કરવાનું જ્ઞાન આપણને સાચા સદગુરુના માધ્યમથી મળે છે. જેણે જેણે એ જ્ઞાનને જાણ્યું છે એનું મન અંતર્મુખ થયું અને અંતર્મુખ થયું તો અંતરમાં જે કંઈ પણ એને અનુભવ કર્યો એ એમણે ભજનોના માધ્યમથી, વાણીઓના માધ્યમથી જીવાત્માને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે હે માનવ, તું પણ તારા મનને, તારી સુરતાને બધી જગ્યાએથી હટાવી અને પ્રભુના જ્ઞાનમાં લગાવી દે, પ્રભુના ભજનમાં લગાવી દે. એમાં જ જીવનનો સાર છે, એમાં જ તારું કલ્યાણ છે. તો આપ લોકો પણ સત્સંગને જો રેગ્યુલર સાંભળતા હોય, નિયમથી સાંભળતા હોય તો સાંભળીને એવા જ્ઞાનને જાણવાનો પ્રયાસ કરો જે જ્ઞાનના માધ્યમથી આપણે આ ભટકેલા મનને, ભટકેલી સુરતાને વશમાં કરી શકીએ છીએ. એ નામમાં લગાવી આપણે આપણી આત્માનું કલ્યાણ કરી શકીએ છીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.